નમસ્કાર, ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને તમારી સાથે હું સુદ્રવી નજર કરીશું આજના મુખ્ય સમાચાર ઉપર. કચ્છના રાપરમાં એક જાબાજ સૈનિકનું જે ખુલ્લામાં મર્ડર કરવામાં આવ્યું હતું તેના અનુસંધાને આજે જૂનાગઢ દલિત સમાજ અને બહુજન ફોર્સ દ્વારા એડવોકેટ અને બહુજન અગ્રણી દેવજી મહેશ્વરીના હત્યારાઓને કડકમાં કડક સજા થાય તેવી માંગણી સાથે જૂનાગઢ કલેક્ટરની રજૂઆત કરાઈ હતી. જૂનાગઢ જિલ્લાના તમામ અનુસૂચિત જાતિ અને બહુજન વોલન્ટરી ફોર્સ, સૌરાષ્ટ્ર દલિત સંગઠન, વિવિધ સંગઠનો તેમજ સામાજિક રાજકીય કાર્યકરો તથા સમાજના તમામ સંગઠનોના હોદ્દેદારોએ કચ્છના રાપરમાં એક જાબાજ સૈનિકનું જે ખુલ્લેઆમ મર્ડર કરવામાં આવ્યું હતું તેના આરોપીઓને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી તેવી માંગ સાથે જૂનાગઢ જિલ્લા બહુજન વોલન્ટરી ફોર્સ, સૌરાષ્ટ્ર દલિત સંગઠન તેમજ વિવિધ દ્વારા સોમવારે જૂનાગઢ કલેક્ટરને આવેદન આપીને રજૂઆત કરી હતી. એડવોકેટ અને બહુજન અગ્રણી દેવજી મહેશ્વરીના હત્યારાઓને કડકમાં કડક સજા થાય તેવી માંગણી કરવા દલિત સમાજને બહુજન ફોર્સ દ્વારા સાથે મળીને રજૂઆત કરાઈ હતી. આજરોજ જૂનાગઢ જિલ્લાના તમામ સંગઠનો અને સમાજના સક્રિય આગેવાનો દ્વારા કલેક્ટરશ્રી મારફત અમે રાજ્યપાલને એક આવેદન પાઠવ્યું છે. જે આવેદનની વિગત કે 25 તારીખે કચ્છના રાપરમાં દેવજીભાઈ મહેશ્વરી એડવોકેટ, જે અમારી સમાજના એક જાગૃત નાગરિક અને લડાકુ આગેવાન હતા, એની ખુલ્લેઆમ હત્યા કરી નાખવામાં આવી છે. જે અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને કલેક્ટરશ્રી મારફત અમે રાજ્યપાલશ્રીને આવેદનપત્ર પાઠવી અને જણાવ્યું છે કે આગામી સમયમાં જો આવા કોઈ બનાવ બને છે તો એ બનાવ ખરેખર નિંદનીય છે, પણ એના ભાગરૂપે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજના જે આગેવાનો છે એ આગેવાનો અને સમાજના રક્ષણ માટે એને હથિયારનો પરવાનો આપવામાં આવે અને જો જે બનાવ બનતો હોય એ બનાવના સંદર્ભમાં જે તે અધિકારી અને જે તે જવાબદાર પદાધિકારી હોય એને ફરજ મોકૂફ કરી અને એને એની ઉપર પણ કાયદેસરના પગલાં લેવામાં આવે અને આરોપીને પકડી પાડી સખત ને સખત જો સજા કરવામાં નહીં આવે તો હિંસક આંદોલન કરતાં પણ અમે અચકાશું નહીં. વનરાજ ચૌહાણ સાથે અશોક બારોટ, NS ગુજરાત ન્યૂઝ, જૂનાગઢ. કેન્દ્રીય કૃષિ બિલના વિરોધમાં કોંગ્રેસ દેખાવો કરી રહ્યું છે. વિધાનસભા પરિસર સામે સરદાર પટેલની પ્રતિમા પાસે કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. કોંગ્રેસ દ્વારા સરદાર પટેલની પ્રતિમાથી રાજભવન સુધી કૂચ કરવામાં આવશે. આ વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણી સહિત તમામ લોકો બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સામે ધરણા ઉપર બેઠા હતા, જ્યારે કોંગ્રેસ કાર્યકરો એકઠા થતા તેમની અટકાયત કરાઈ છે. ખેડૂતો અને રાજકીય પક્ષોના સતત વિરોધ વચ્ચે ચોમાસુ સત્રમાં સાંસદ દ્વારા પસાર કરાયેલા ખેડૂતો અને ખેતી સંબંધિત બિલોને સંમતિ આપવામાં આવી છે, જેને લઈને ગુજરાત કોંગ્રેસ દ્વારા આજે ગાંધીનગર ખાતે દેખાવો કરવામાં આવી રહ્યા છે. કૃષિ બિલને ખેડૂત વિરોધી હોવાનું દર્શાવી કોંગ્રેસ દ્વારા વિધાનસભા પરિસર સામે સરદાર પટેલની પ્રતિમા પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ નેતાઓ સરદાર પટેલની પ્રતિમાથી રાજભવન સુધી કૂચ કરીને જશે. આ વિરોધ પ્રદર્શનમાં અમિત ચાવડા, પરેશ ધાનાણી સહિતના નેતાઓ હાજર રહ્યા હતા, ત્યારે વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણી સહિત તમામ લોકો બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સામે ધરણા ઉપર બેઠા હતા. જોકે પ્રતિબંધિત વિસ્તાર હોવાથી કૂચ કરે તે પહેલા જ કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. આ ઉપરાંત પોલીસ દ્વારા જિલ્લા સ્તરે પણ કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે, જેમાં મહેસાણા, વડોદરા, અમદાવાદ, સાબરકાંઠા, પ્રાંતિજ સહિત અનેક જગ્યાએ કોંગ્રેસના કાર્યકરોને અટકાવવામાં આવ્યા છે. બ્યુરો રિપોર્ટ, NS ગુજરાત ન્યૂઝ, ગાંધીનગર. સુરત જિલ્લાના બારડોલી ખાતે પાલિકા દ્વારા 9 વોર્ડમાં અધૂરા રહેલા વિકાસ કામો શરૂ કરાઈ રહ્યા છે, ત્યારે કેબિનેટ મંત્રી ઈશ્વર પરમારના હસ્તે વિવિધ વોર્ડમાં વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું. જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકા શહેર કોંગ્રેસ દ્વારા આજરોજ મામલતદારની ખેતી વટ હુકુમ રદ કરવા બાબતે રોષપૂર્વક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ સરકાર દ્વારા 3 વટ હુકુમો બહાર પાડવામાં આવ્યા છે, જેને કરારી ખેતી કહેવાય છે. ખેડૂતોને કોઈની સાથે ખેતી કરવી નહીં, તેમજ સત્તા ખેડૂતો પાસે સ્વતંત્ર છે, જેને ફરજ પાડી શકાય નહીં. આ બિલથી ખેતી વિદેશી કંપનીઓના હાથમાં જતી રહેશે અને પાકને સારો ભાવ મળવા બાબતે ખેડૂતોની મુશ્કેલી ઊભી કરશે.
આ બિલથી ખેડૂતોને પાયમાલ થશે, જેને કારણે આ બિલના ખેડૂતોને પોતાની જમીન પૂંજીપંતીઓને વેચવા મજબૂર બનશે। ત્યારે ખેડૂત વિરોધી આ બિલનો કોંગ્રેસ દ્વારા દેશભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે, જેને લઈને માંગરોળ તાલુકા શહેર કોંગ્રેસ દ્વારા રોષપૂર્વક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું। આવેદનપત્ર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નટુ પોક્યાની આગેવાનીમાં દેવામાં આવ્યું છે, જેમાં ધારાસભ્ય બાબુ વાજા, માજી ધારાસભ્ય ચંદ્રિકા ચુડાસમા, શહેર કોંગ્રેસ પ્રમુખ હારૂન જેઠવા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ મોહન કિદરખેડિયા સહિત તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો, આગેવાનો અને ખેડૂતોએ હાજરી આપી હતી। જૂનાગઢ જિલ્લા અને માંગરોળ તાલુકા અને શહેર દ્વારા અમારા ધારાસભ્ય અને માજી મિનિસ્ટર ચંદ્રિકાબેનની હાજરીમાં આવેદનપત્ર મામલતદારશ્રીને આપ્યું કે ખેડૂત વિરોધી, એપીએમસી વિરોધી જે કાયદો કરવામાં આવ્યો છે એ સરકારે પાછો ખેંચવો જોઈએ। ખેડૂતોને મોટું નુકસાન થશે, બહારની કંપનીઓ આવશે અને ખેડૂતોને લૂંટશે, ત્યારે અમે એવી માગણી કરી। બીજું, ખાસ કરીને અહીંયા જે ઘેડ વિસ્તારના ગામો, પોરબંદરથી માંડીને અહીંયા માંગરોળ સુધીના જે ગામો છે એમાં જ્યાં પાણી ભરાણ હતા, ધોવાણ થયું હતું, એને સ્પેશિયલ પેકેજ આપી અને તાત્કાલિક એ રિપેર કરી શકે, એ કામ કરાવી શકે, ખેતી રિપેર કરીને એનું પોતાનું જીવન નિર્વાહ એમાંથી કરી શકે, એટલા માટે તાત્કાલિક એને પણ સહાય મોટી આપવી જોઈએ। માત્ર ખાલી 10,000ના હેક્ટરે સહાય આપવાથી નહીં થાય, એને મોટી સહાય અને પેકેજ આપવું જોઈએ, એવી પણ અમારી માગણી છે। વનરાજ ચૌહાણ સાથે અશોક બારોટ, એનએસ ગુજરાત ન્યૂઝ, જૂનાગઢ। જૂનાગઢના માંગરોળમાં ખેડૂતોને નુકસાનકારક સમાન કરારી ખેતી વટહુકમ તાત્કાલિક રદ કરવા બાબતે માંગરોળ તાલુકા શહેર કોંગ્રેસ દ્વારા જિલ્લા કોંગ્રેસ પ્રમુખની આગેવાનીમાં વિરોધ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું। સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે હવે બારડોલી પાલિકા દ્વારા વિકાસ કામોની વેગ અપાયો છે। નગરના વિવિધ વોર્ડમાં બાકી રહેલા કામોની સમીક્ષા કરાઈ હતી, બાદમાં મજૂરી મળી જતા વર્ક ઓર્ડર આપી વિકાસ કામોના ખાતમુહૂર્ત કરાયા હતા, જેમાં વોર્ડ નંબર 1માં રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી અને સ્થાનિક ધારાસભ્ય ઈશ્વર પરમારના હસ્તે, 14માં નાણાં પંચ, સ્વર્ણિમ જયંતી મુખ્યમંત્રી, ગ્રામ સડક યોજના, 15% વિવેકાધીન યોજના અંતર્ગત 76 લાખના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું। સરદાર નગરી બારડોલી નગરપાલિકા વિસ્તારમાં લગભગ 15 કરોડથી પણ વધુ રૂપિયાના વિકાસના કામોનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે। એમાં સૌ પ્રથમ આજે યશ કમલ સોસાયટી વોર્ડ નંબર 3થી શરૂ કરીને અત્યારે ત્યાર પછી વોર્ડ નંબર 4, વોર્ડ નંબર 5, વોર્ડ નંબર 9 અને અત્યારે વોર્ડ નંબર 1માં ખોડિયાર નગર ખાતે લગભગ 76 લાખથી પણ વધુ રૂપિયાના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કર્યું છે। ત્યારે આ ખાતમુહૂર્ત આજે કર્યા છે ત્યારે આવનારા ખૂબ જ ટૂંકા દિવસમાં આ વિકાસના કામો શરૂ થશે અને ઝડપથી પૂર્ણ કરીને આ નગરજનોના ઉપયોગમાં આવે એ રીતે આ અન્ય સુખાકારી કામ પ્રજાજનોને અર્પણ થશે। બારડોલી નગરના વિવિધ વોર્ડની વાત કરીએ તો કુલ 9 વોર્ડમાં મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના, રોડ ફિનિશિંગ, 14માં નાણાં પંચ અંતર્ગત 15 કરોડથી વધુના કામો સાકાર થવાના છે, ત્યારે કેબિનેટ મંત્રી ઈશ્વર પરમાર સાથે પાલિકા પ્રમુખ ગણેશ ચૌધરી, કારોબારી અધ્યક્ષ રાજેશ પટેલ તેમજ નગર સંગઠન પ્રમુખ અજીતસિંહ સુરમા જોડાયા હતા અને તમામની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરી વિવિધ કામો શરૂઆત કરવામાં આવી રહ્યા છે। ધર્મેશ કંસારા, એનએસ ગુજરાત ન્યૂઝ, બારડોલી। તો હાલ સમાચારમાં બસ આટલું જ, વધુ સમાચાર માટે આપ જોતા રહો એનએસ ગુજરાત ન્યૂઝ। નમસ્કાર।